તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો રાજુભાઈને સાવ ઓછી કિંમતની અંદર વેચવાનું છે। આ કિંમતમાં તમને ક્યાંય પણ ટ્રેક્ટર મળશે નહીં અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે। એક પણ રૂપિયાનો ખર્ચો નથી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ઘર ઘરાવ અને ઓરિજિનલ આખું કંપની ફિટિંગ સાચવેલું ટ્રેક્ટર અને કિંમત સાવ ઓછી રાખવામાં આવી છે। તમને પણ કિંમત સાંભળીને નવાઈ લાગશે તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી ડિટેલ ટ્રેક્ટરની આપી દઈશ। વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો। હું તમને બધી ડિટેલ આપી દઈશ, ક્યાં જોવા મળશે, કેટલી કિંમત રાખી છે અને તેમના ઓનર રાજુભાઈના નંબર કઈ રીતના મેળવવા। તો સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2010ના મોડેલનું આ મહિન્દ્રા 275 DI ભૂમિપુત્ર રાજુભાઈનું ટ્રેક્ટર છે અને રાજુભાઈ આ ટ્રેક્ટરની ટોટલ જવાબદારી લેશે। એક પણ રૂપિયાનો ખર્ચો નથી। એન્જિન પાવરફુલ છે, કંપની ફિટિંગ એન્જિન, કંપની કલર અને તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો। પહેલાં રાજુભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે। વિડીયો પૂરો જોતા રહેજો। ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો રાજુભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે। અને ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ છે, કંપની ફિટિંગ છે, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે। પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે અને એક પણ રૂપિયાનો ખર્ચો નહીં। કિંમતની વાત કરું તો માત્ર 2,35,000 કિંમત રાખવામાં આવી છે। વધારે માહિતી માટે તમે રાજુભાઈનો કોન્ટેક કરી લેજો। હવે ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું। જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા અને ટીમાણા ગામે જોવા મળશે। ટ્રેક્ટર લેવું હોય તો રાજુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે રાજુભાઈના। 98 247 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।